રમેશભાઈને જોન્ડિયર ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, તમામ માહિતી આપી દઈશ. તાત્કાલિક અને ઓછી કિંમતમાં વેચવાનું છે. ડીઆર કિસાન યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળી શકે. અને ફેસબુક પેજ પણ ફોલો કરો. વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં, જેથી બીજા ખેડૂત મિત્રને ટ્રેક્ટર લેવાનું હોય તો આસાનીથી મળી જાય. વિડીયો શેર કરવો સાવ મફત છે. રમેશભાઈને જોન્ડિયર 5103 ટ્રેક્ટર વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2005ના મોડલનું આ ટ્રેક્ટર છે. એર હાઇડ્રોલિક એન્જિન સારા, હાલ ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, એકદમ ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે, ક્યાંય પણ સડો નથી. અને કન્ડિશન બાકી તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ ઉપર આખા ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. એક વખત રમેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું વિડીયોની છેલ્લે આપીશ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. બેટરી એકદમ સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરના સારા ટાયર છે. કિંમત માત્ર 1,90,000 અંદાજિત. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટરના. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ અને રાણા કંડોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ નંબર મળી જશે રમેશભાઈના. અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો 97 વાળા જે વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરજો. હું તમને રમેશભાઈના મોબાઈલ નંબરની લિંક મોકલી આપીશ. રમેશભાઈ નામ હશે 88,493 વાળા નંબર ઉપર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.